પાયથોન પાર્ટ 2 માં પાયથોન વિડિયો લેક્ચર સિરીઝ પાર્ટ 2 ની અંદર હાઉ ટુ સ્ટાર્ટ ધ પાયથોન એટલે આજના લેક્ચરની અંદર આપણે ઇન્સ્ટોલેશન અને પાયથોન સોર્સ કોડ એડિટ કરવા માટેનું એક એડિટર કેવી રીતના ઇન્સ્ટોલ કરી શકાય એના વિશે શીખવાના છીએ. તો પાયથોન ઇન્સ્ટોલ કરવા માટે સૌથી પહેલા python.org ઉપર ક્લિક કરવાનું અને એમાં ડાઉનલોડ ઉપર ક્લિક કરવાનું. જે લેટેસ્ટ વર્ઝન હશે તમને વિન્ડોઝ, લિનક્સ અથવા તો મેક ઓએસ માટે અહીંયા બતાવી દેશે. મારા કમ્પ્યુટરની અંદર વિન્ડોઝ છે એટલે પાયથોન 3.12.0 આપણે ડાઉનલોડ કરવાનું થશે. ખૂબ જ ઝડપથી પાયથોન 3.12.0 અહીંયા ડાઉનલોડ થઈ જશે. હવે ઓપન કરવાથી આપણે એ આપણા કમ્પ્યુટરમાં ઇન્સ્ટોલ્ડ કરી શકાશે. એડ python.exe to path અને યુઝ એડમિન પ્રિવિલેજ when installed python.exe. આ બે ચેકબોક્સ ઉપર ટીક કરવાનું જેથી કરીને આપણને લેટર ઓન એ પાથ સેટ કરવાની જરૂરિયાત ના પડે અને પાયથોન એ એડમિન યુઝર તરીકે આપણા કમ્પ્યુટરમાં ઇન્સ્ટોલ થશે. હવે ઇન્સ્ટોલ નાઉ ઉપર ક્લિક કરવાથી આપણને પરમિશન પૂછશે અને 64 બીટ પાયથોન એ ઝડપથી આપણા કમ્પ્યુટરમાં ઇન્સ્ટોલ સ્ટાર્ટ થશે. ત્યારબાદ આ પાયથોનના પ્રોગ્રામના એડિટ કરવા માટે PyCharm નામની આપણે એડિટરનો ઉપયોગ કરીશું ઇન્સ્ટોલ કરવા માટે. અને PyCharm એડિટરનો ઉપયોગ કરીને આપણે ત્યાં સોર્સ કોડ એડિટ કરી શકીશું. આજના જે બીજા વિડિયો લેક્ચરની અંદર આપણે આ જ શીખવાનું હતું કે હાઉ ટુ ઇન્સ્ટોલ ધ પાયથોન. તો પાયથોન ઇન્સ્ટોલ કરવા માટે એની ઓફિશિયલ વેબસાઇટ python.org ઉપર જવાનું અને ત્યાં જઈને જે એનું લેટેસ્ટ વર્ઝન્સ હોય એને ડાઉનલોડ કરી દેવાનું અને ત્યારબાદ પાયથોનની exe એક્ઝિક્યુટ કરવાનું. કેટલાક સમયના અંતે સેટઅપ વોઝ સક્સેસફુલ એ રીતનો આઉટપુટ આવશે અને ત્યારબાદ આને ક્લોઝ કરી દેવાનું. હવે આપણા કમ્પ્યુટરની અંદર પાયથોન સક્સેસફુલી ઇન્સ્ટોલ્ડ થઈ ગયું છે, પણ પાયથોનની સપોર્ટ એના સોર્સ કોડ એડિટ કરવા માટે PyCharmની જરૂરિયાત પડશે. ઘણા બધા આપણી પાસે એડિટર છે તો PyCharm ડાઉનલોડ કરવાનું થશે અને PyCharmની ઓફિશિયલ વેબસાઇટ છે ડાઉનલોડ PyCharm JetBrains માંથી. ત્યાં તમે રાઈટ ક્લિક કરીને ઓપન ઇન ન્યૂ ટેબ ઉપર ક્લિક કરી શકો અથવા તો સીધું અહીંયાથી ઇન્સ્ટોલ કરી શકો. ડાઉનલોડ exe ફાઇલ જે આપણા કમ્પ્યુટરમાં હવે 521 MB ફાઇલ સાઇઝ જરૂરિયાત છે. 5.69 એવરેજ MB પર સેકન્ડ્સની ઝડપથી આપણા કમ્પ્યુટરમાં ડાઉનલોડ થઈ રહી છે. વન્સ એક વખતે એ ડાઉનલોડ થઈ જાય પછી જેમ આપણે પાયથોન ઇન્સ્ટોલ કર્યું આપણા કમ્પ્યુટરમાં એવી જ રીતના PyCharmને પણ ઇન્સ્ટોલ કરવાનું થશે. તો આપણે હવે વેઇટ કરીએ, રાહ જોઈએ કે જ્યાં સુધીમાં આપણને આ PyCharm નામની ફાઇલ ઇન્સ્ટોલ્ડ ડાઉનલોડ ના. Half of the file is already downloaded. 30 seconds remaining on an average. આપણે અહીંયાથી ડાઉનલોડમાં પણ જોઈ શકાશે કે પાયથોન નામની exe ડાઉનલોડ થઈ અને આ PyCharm નામની ડાયરેક્ટરી અત્યારે હાલ ડાઉનલોડ થઈ રહી છે. ઘણી બધી અલગ અલગ એડિટર ફાઇલ્સનો ઉપયોગ કરી શકો, વિઝ્યુઅલ કોડ સ્ટુડિયોનો ઉપયોગ કરી શકો, પણ PyCharm એ બેસ્ટ છે કારણ કે સિન્ટેક્સ સપોર્ટ કરશે
ઓપન ફોલ્ડરમાં ક્લિક કરશો એટલે હવે અહીંયા ડબલ ક્લિક કરવાથી નેક્સ્ટ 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 કાઇન્ડનું ઇન્સ્ટોલેશન સ્ટેપ છે. વેલકમ ટુ PyCharm સેટઅપ. ક્લિક ઓન ટુ ધ નેક્સ્ટ ફોર કન્ટિન્યુઅસ. આ આપણો બાય ડિફોલ્ટ પાથ હશે, એમાં કોઈ ખાસ ફેરફાર કરવાની જરૂરિયાત નથી. સી પ્રોગ્રામ ફાઇલ સેટ બ્રેઇન્સ અને PyCharm. નેક્સ્ટ ઉપર ક્લિક કરવાથી ક્રિએટ ડેસ્કટોપ ઉપર ફોલ્ડર પ્રોજેક્ટ, એનું એક્સટેન્શન પાથ ટુ ધ બિન ફોલ્ડર. નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરીશું. જેટલી પણ એસેસરીઝ અને બાકીના જે કમ્પોનન્ટ્સ છે એ અહીંયા ઇન્સ્ટોલ્ડ થશે. અને હવે ધીરે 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 આપણા કમ્પ્યુટરની અંદર PyCharm નામનું એડિટર, જે પાયથોન માટે બેસ્ટ એડિટર અત્યાર સુધી ગણી શકાય, વન ઓફ ધ બેસ્ટ એડિટર અત્યાર સુધી ગણી શકાય, એ આપણા કમ્પ્યુટરમાં ઇન્સ્ટોલેશન થઈ શકે. એટલે સૌથી પહેલા તમારે પાયથોન ઇન્સ્ટોલ કરવાનું, જે પીવીએમ કહેવાય, પાયથોન વર્ચ્યુઅલ મશીન, જે યુઝર દ્વારા એન્ટર્ડ કરવામાં આવેલા સોર્સ કોડનું બાઇટ કોડમાં કન્વર્ઝન કરશે. ત્યારબાદ કોઈ પણ કમ્પ્યુટર ઉપર એ સરળતાથી એક્ઝિક્યુટ થઈ શકે. અને ત્યારબાદ PyCharm પ્રોફેશનલ આપણે એક એડિટરનો ઉપયોગ કરીશું કે જે આપણે સોર્સ કોડ એડિટ કરવા માટે ઉપયોગ થાય. એક વખતે આ PyCharm ઇન્સ્ટોલ્ડ થઈ જાય એટલે સેમ્પલ પ્રોગ્રામ આપણે પાયથોનનો કેવી રીતના રન કરાવી શકીએ, સેમ્પલ કમાન્ડ કેવી રીતના રન કરાવી શકીએ, એટલું જ આજના વિડીયો લેક્ચર્સનું કામ છે. સો આપણે રીબૂટ હાલ કરાવવાની જરૂર નથી. ફિનિશ્ડ બટન ઉપર આઈ વોન્ટ ટુ મેન્યુઅલી રીબૂટ લેટર, ફિનિશ્ડ બટન ઉપર ક્લિક કરીશું. હવે PyCharm આપણા કમ્પ્યુટર સિસ્ટમમાં ઇન્સ્ટોલ્ડ થઈ ગયું છે. એના માટે હવે આપણે સ્ક્રીન ઉપર પણ કદાચ PyCharmનો એ જે આઇકોન્સ છે એ દેખી શકાશે, કારણ કે આપણે ડેસ્કટોપ ઉપર આઇકોન ક્રિએટ કરવા માટે પરમિશન આપેલી હતી. આના ઉપર ડબલ ક્લિક કરવાથી PyCharm 2023.2 એ સ્ટાર્ટ થશે. કન્ટિન્યુ. સમ ડોન્ટ સેન્ડ. ઓકે. અને હવે આપણે ફ્રી ટ્રાયલ નો ઉપયોગ કરીશું. અહીંયા સ્ટાર્ટ ટ્રાયલ, અલાઉ એક્સેસ, કન્ટિન્યુ. સો ક્રિએટિંગ અ ન્યૂ ફર્સ્ટ એન્ડ ન્યૂ પ્રોજેક્ટ. અત્યારે હાલ આપણે પ્યોર પાયથોન ઉપર વર્ક કરી રહ્યા છે. બાકીનું જેંગો અને બીજી એપીઆઈસ જેમ જેમ આપણે શીખતા જઈશું એમ કરીશું. હાલ આપણે પ્યોર પાયથોન ઉપર ક્લિક કરવાનું છે એટલે ક્રિએટ બટન ઉપર ક્લિક કરીશું. અને પાયથોનનું આપણું એડિટર જે છે PyCharm, જે પાયથોન માટે બેસ્ટ એડિટર છે, કારણ કે એમાં સિન્ટેક્સ, કલર, કીવર્ડ એ બધું ઓટોમેટિકલી આપણને મેન્શન કરશે, જેથી કરીને આપણે કોડિંગ કરવામાં સરળતા રહેશે. This is the our PyCharm window. Many of the user like dark themes, પણ હું અહીંયાથી થીમ્સ બદલી પણ શકું. મને ડાર્ક થીમ વધારે પસંદ નથી. લાઇટ વિથ લાઇટ હેડર, ડ્રેક્યુલા, હાઈ કોન્ટ્રાસ્ટ, ઇન્ટેલિજન્ટ લાઇટ, આપણે અલગ અલગ જે થીમ્સ ઉપર ઇન્સ્ટોલ કરી શકીએ. હવે આ જે main.py એ આપણો ફર્સ્ટ PyCharm પ્રોગ્રામ પાયથોનની અંદર છે. એક્સટેન્શન .py હોવું જોઈએ. એકચ્યુઅલી આપણે બે અલગ અલગ મોડમાં કામ કરી શકીએ. એક આપણે કોન્સોલ એપ્લિકેશનમાં પણ કામ કરી શકીએ, અને આ જે કામ છે એ એક કરતા વધારે કમાન્ડ બેચ ફાઇલની અંદર પણ લખી શકાય. ફોર એક્ઝામ્પલ, મારે હવે સૌથી પહેલો પ્રોગ્રામ લખવો છે તો હું પ્રિન્ટ કમાન્ડનો ઉપયોગ કરી શકું. હેલો ફ્રોમ પાયથોન. આજના આ વિડીયો લેક્ચરની અંદર આપણે કેવી રીતના પાયથોન ઇન્સ્ટોલ્ડ કરી શકીએ
અને પાયથોનનો ફર્સ્ટ પ્રોગ્રામ કઈ રીતના એક્ઝિક્યુટ કરી શકીએ એ જ શીખવાનું છે. બાકીના જે પાયથોનના પ્રોગ્રામ છે આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં શીખીશું. તો પાયથોન ઇન્સ્ટોલ કરવા માટે સૌથી પહેલા python.org ઉપર જઈને લેટેસ્ટ વર્ઝનનું પાયથોન ડાઉનલોડ કરવાનું અને એનું જે સપોર્ટેડ કોઈ પણ એક એડિટર સપોર્ટ કરવાનું. તમે વિઝ્યુઅલ કોડ પણ એડિટ કરી શકો, તમે બીજા ઘણા એવા કોડ એડિટરનો ઉપયોગ કરી શકો. થાઉઝન્ડ્સ ઓફ ડિફરન્ટ કોડ્સ એડિટર અવેલેબલ કે જેની અંદર બિલ્ટ ઇન આઈડી અવેલેબલ હોય, થર્ડ પાર્ટી આઈડી અવેલેબલ હોય, ઓનલાઈન પાયથોન સેલ્સ પણ અવેલેબલ છે, PyCharm છે, નેટબીન્સ છે, વિઝ્યુઅલ સ્ટુડિયો આઈડી છે, પણ મેં અહીંયા મારા વિડીયો લેક્ચર માટે PyCharm સિલેક્ટ કરેલું છે. હવે આ પ્રોગ્રામને એક્ઝિક્યુટ કરવા માટે સૌથી પહેલા ફાઇલને સેવ કરવાની અને અહીંયા રન બટન ઉપર ક્લિક કરવાનું અથવા તો સેવ F10 બટન ઉપર ક્લિક કરીશું તો હેલો ફ્રોમ પાયથોન એ આપણને આઉટપુટ ડિસ્પ્લે થશે. તો આ રીતના આપણે આપણો સૌથી પહેલો પાયથોન પ્રોગ્રામ પાયથોન અને એટલે કે પાયથોન વર્ચ્યુઅલ મશીન, એને જરૂરી સોફ્ટવેર અને એને જરૂરી એડિટરનો ઇન્સ્ટોલ કર્યા પછી સૌથી પહેલો પ્રોગ્રામ આ રીતના રન કરી શકાય. નેક્સ્ટ વિડીયો સિરીઝની અંદર ડેટા ટાઈપ કેટલા છે, વેરિયેબલ કઈ રીતના ડિક્લેર કરી શકાય અને કયા કયા એના આઈડેન્ટિફાયર છે એના વિશે માહિતી મેળવીશું. થેન્ક્સ ફોર વોચિંગ માય વિડીયો. પ્લીઝ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ.